डियर ट्यूशन स्टूडेंट्स, वेरी गुड मॉर्निंग। खबर अच्छे चैप्टर क्यों चाले छे? 14 स्टेटिस्टिक। लास्ट लेक्चर विच यू अटेंडेड, लेक्चर नंबर 10, एमा वी हैव सोल्ड एन एग्जाम्पल फॉर फाइंडिंग मीन, मीडियन एंड मोड। आई एपोलोजाइज फॉर टूडे because of some problem we could not send a video link. Okay, now today our target is little different. As I told you in my previous lecture that you may require graph, but I don't think for this example we need graph, because just try to understand today's example in our chapter number 14, okay? And today, as you know, our lecture number 11. In today's lecture, we are going to do one example in which it will include three examples together. Ultimately, it is one example, but you have to do three things in that. You will be given a simple frequency distribution from the given simple frequency distribution, you have to do three things. First, you have to prepare cumulative frequency distribution of less than type before I write class and frequency. You are already seated with your book, so please note down the example point wise. Write down before we solve that example here. Lakho, write the question. Prepare from the following frequency distribution. What I just spoke, prepare from the following frequency distribution. Then your question number one karine lakho, shun karvanu chhe. Your question number one, prepare to lakhyu chhe. એમાં ફર્સ્ટ ક્વેશ્ચન ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન, ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ઓફ લેસ ધેન ટાઈપ. ઓકે, એકચ્યુઅલી આપણે એકમાં થ્રી ક્વેશ્ચન વી હેવ ટુ ડિસ્કસ. વન બાય વન જશું, એક સાથે ત્રણેય ક્વેશ્ચન નહીં લખીએ આપણે. તો યુ વિલ બી ગીવન વન ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ટેબલ. From that, I have just written question number one. You have to prepare cumulative frequency distribution of less than type. In exam, they can ask such question also. Only this may be the question we are not ultimately going to discuss. Three question in one, and I will send you PDF in the same manner.
okay, but what here you have to do, you will be given one frequency distribution, and from that frequency distribution we have to prepare cumulative frequency distribution of less than type. ध्यान आपे नवा स्टूडेंट, तमने एक फ्रीक्वेंसी डिस्ट्रीब्यूशन आपेलू छे, एना ऊपरथी आपणे बनावानू छे क्यूम्युलेटिव फ्रीक्वेंसी डिस्ट्रीब्यूशन ऑफ लेस देन टाइप. कई रीते आपणे एने बनावीए समझी लो. मानी लो के क्वेश्चन मां क्लास आपेला छे, क्लास 0 to 10, बराबर ध्यान आपजो प्रार्थनामां. आ बहु इम्पोर्टंट छे, थोड़ो डिफिकल्ट पण छे, पण ध्यान आपशो तो आ टाइपना एनी एक्जाम्पल आर नॉट डिफिकल्ट. 10 to 20, 20 to 30, ध्यान आपजो सकी ना तमे लोको, 30 to 40, रेहान 40 to 50, these are class. Then you are given frequency already, FI. It has been given 8, then you are given 15, then you are given 18, then 6 and 3. This much data is with you. You are given a frequency distribution. These are class and these are frequencies. We have to prepare cumulative frequency distribution of less than type. Our word ne target karo. We have to prepare cumulative frequency distribution of less than type. How can we do it? Barabar dhyan apjo. Less than type, our word jyare padave, whenever in exam or in test you are asked to prepare cumulative frequency distribution of less than type, pelu kaam shun karvanu. I'm just doing here, you can do in your book. First you have to write less than, barabar dhyan apjo, and then you have to write column of cumulative frequency, CF, barabar dhyan apjo. Less than and a CF you have to write first. After writing less than and CF, what you have to do, only concentrate on upper boundary. Ana upar dhyan apvan, baki kyai ne, only upper boundaries badi lakhi nakho. 10, યાદ રાખજો બરાબર, લેસ ધેન ટાઈપ આવે ધેટ મીન્સ યુ વિલ રાઇટ ઓનલી અપર બાઉન્ડ્રીઝ ઓફ ધ ક્લાસ. આ જ લખવાની ખરી. 10 20, ધેન 30, ઓનલી યુ હેવ ટુ રાઇટ અપર બાઉન્ડ્રી, ધેન 40 એન્ડ ધેન 50, ઓકે. અપર બાઉન્ડ્રીઝ લખી નાખો, આ પેલું કામ કરવાનું. અપર બાઉન્ડ્રીઝ લખી નાખવાની, અન્ડરસ્ટુડ? હવે ધ્યાન બરાબર આપો. અપર બાઉન્ડ્રીઝ તમે લખી નાખો ને, પછી CF કઈ રીતે બનાવવાની, જસ્ટ એમને તમે અન્ડરસ્ટેન્ડ કરો તોય ધ્યાનમાં તો વસ્તુઓ આવા જ મળશે તમને. જો 0 to 10 એમાં કેટલી ફ્રીક્વન્સી છે? 8.
એટલે 10 સુધીમાં ફ્રીક્વન્સી 8 કહેવાય, એટલે લેસ ધેન 10 ગણો એટલે 8 ગણાય કે નહીં? તો ફર્સ્ટ યુ રાઇટ ઇન સી એફ 8, બરાબર ધ્યાન આપજો. ચલો 8 લખી નાખી. નાવ લેસ ધેન 20 તમે લ્યો ને તો એમાં લેસ ધેન 10 વાળી આવે કે નહીં? લેસ ધેન 10 8, અને 10 ટુ 20 માં કેટલા છે? 15. આનું થિંકિંગ કરો, 0 ટુ 10 માં 8 અને 10 ટુ 20 માં 15, તો લેસ ધેન 20 માં બંને આવી શકે ને? મગજમાં ઉતરે છે વસ્તુ? એટલે આ બંનેનું એડિશન કરવાનું. 15 પ્લસ 8 કેટલું લખી નાખું? 23. ક્લિયર થાય છે? 0 ટુ 10 માં 8, લેસ ધેન 20 માં આ પણ લેવું પડે ને આ પણ, લેસ ધેન 30 તો આ 23 તો લેવાનું, પ્લસ એમાં 18 એડ કરતા જાઓ તો 23 પ્લસ 18 એટલે 8 પ્લસ 3 11, 1 ધેટ ઇઝ 41. બરાબર સમજો, ટૂંકમાં ધ્યાનમાં આવે તો હું એડ કરતો જાઉં છું. 8, 8 પ્લસ 15 23 પ્લસ 18 41, હવે લેસ ધેન 40 તમને આઈડિયા જ આવી જશે. 41 પ્લસ 6 બોલો શું? 47. અને 47 પ્લસ 3 શું લખી નાખું? 50. લ્યો પતી ગયું. આવી રીતે લેસ ધેન વાળું ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન કેન બી પ્રિપેર્ડ ધીસ વે. માઇન્ડસેટ બરાબર રાખજો. હાઉ આઈ પ્રિપેર્ડ ધ લેસ ધેન કરવાનું શું? ખાલી મેં તમને એક્સપ્લેન કરવા પૂરતા કર્યું કે 0 ટુ 10 માં 8, 10 ટુ 20 માં 15, 20 ટુ 30 માં 18, પણ ખાલી અત્યારે અન્ડરસ્ટેન્ડ કરવા પૂરતું બરાબર છે કે લેસ ધેન 10 માં 8 તો 10 ટુ 20 માં 15 એટલે લેસ ધેન 20 માં 2 આવી જાય, લેસ ધેન 30 માં 3 આવી જાય, લેસ ધેન 40 માં 4 આવી જાય, લેસ ધેન 50 માં બધા આવી જાય. ધેટ ઇઝ ઓકે. પણ તમારે તો માઇન્ડસેટમાં શું રાખવાનું? પેલી એફ ઇઝ સી એફ માં પછી એડ કરતા જાઓ. 8 પ્લસ 15 23, 23 પ્લસ 18 41, 41 પ્લસ 6 47, 47 પ્લસ 3 50. લો પતી ગયું. ટેબલ ઇઝ ઓલરેડી મેડ. ધીસ ઇઝ હાઉ વી કેન મેક ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ઓફ લેસ ધેન 5. ક્લિયર થઈ ગયું? ઘણી વાર એક્ઝામમાં 3 માર્ક્સમાં આટલો સિમ્પલ ક્વેશ્ચન આપી દે, કંઈ નથી એમાં. અન્ડરસ્ટુડ? તમે ઇફ યુ કેન રિમેમ્બર, તમે આનાથી એક્ઝેક્ટલી ઓપોઝિટ કરી ગયા છો, પણ આનું ઓપોઝિટ કરી અને મારે તમને બહુ કન્ફ્યુઝ નથી કરવા. બાકી તમને જો યાદ હોય તો લેસ ધેન આપેલું હોય ને સી એફ, તો એના પછી આપણે ક્લાસ બનાવતા શીખવાડ, યાદ છે ને? 10 નો ગેપ એટલે 0 ટુ 10, 10 ટુ 20, 20 ટુ 30, 30 ટુ 40, 40 ટુ 50, આપણે બધાને માઇનસ કરતા જતા હતા ને આવતું હતું. પણ તમે એના ઉપર બહુ કન્ફ્યુઝન નહીં ક્રિએટ કરો. યુ શુડ રિમેમ્બર કે લેસ ધેન ટાઈપ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ઇફ યુ વોન્ટ ટુ મેક ફાઇનલ, બધા અપર બાઉન્ડ્રી પોઈન્ટ્સ લખી નાખો, અપર બાઉન્ડ્રીઝ, અને પેલી ફ્રીક્વન્સી વિલ બી યોર સી એફ, પછી તો એડ જ કરતા જવાનું. ઓકે, તો લેસ ધેન ટાઈપ ક્લિયર ઇન યોર માઇન્ડ? ઓકે, ચલો હવે આપણે એક કામ કરીએ. સેકન્ડ ક્વેશ્ચન તમે ખાલી નોટ ડાઉન કરો, હું અહીંયા નથી લખતો. વી આર ટ્રી બીકોઝ વી રિક્વાયર ક્લાસ એન્ડ ફ્રીક્વન્સી અગેઇન. ઓકે, તો તમે આ જે ડેટા જે છે એને એમને એમ રાખે, અથવા આપણે એકવાર ફરીથી સાઈડમાં લખી લઈએ. ઓકે, અને બીજું કરીએ, ચાલો એમ કરી નાખીએ. આ ડેટા હું ફર અહીંયા કન્ફ્યુઝન ન થાય એટલે ભલે રહ્યું, ચલો ઇટ્સ ઓલ ઓકે. ચલો તમે ખાલી સેકન્ડ ક્વેશ્ચન આમાં ને આમાં લખી લો, તમે નોટ ડાઉન કરજો. અહીં લખું છું ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ઓફ, હવે આપણે બનાવશું મોર ધેન ટાઈપ, બરાબર ધ્યાન આપજો, મોર ધેન ટાઈપ. શું કામ? હું આ ક્લાસની ફ્રીક્વન્સી ઇરેઝ નથી કરતો, બીકોઝ ધે આર યુઝફુલ. મોર ધેન ટાઈપ બનાવવા માટે પણ આની તો નેસેસિટી છે જ આપણને, અન્ડરસ્ટેન્ડ? ચાલો આ લેસ ધેન વાળું કોલમ ભલે એમને એમ રહી, અન્ડરસ્ટેન્ડ? આપણે ત્યાં
मोर देन टाइप वाली कॉलम बना लो अथवा एक का ओके चलो आ लेस देन टाइप क्लियर इन योर माइंड ओके टोटल क्लियर लेट अस प्रिपेर मोर देन टाइप आने इरेज करी नाखिए तमने हवे ध्यान में तो छे ज बधाने चलो मोर देन टाइप बनावीए लेट अस मेक मोर देन टाइप एग्जाम में घणी वार बने साथे पण पूछे अंडरस्टैंड लेस देन टाइप अने मोर देन टाइप तो हवे ध्यान आपो क्लास ने फ्रीक्वेंसी तो तमारी पासे छे ज हवे आपणे टाइटल आपशु मोर देन अने सीएफ बराबर ध्यान आपजो पेलू लेस देन ने सीएफ यू अंडरस्टूड क्लियरली શું કરવાનું બધા અપર બાઉન્ડ્રીઝ લખી લેસ ધેન ની વાત છે પેલી ફ્રીક્વન્સી પછી એડ કરતા જવાનું મોર ધેન ટાઈપ ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ઇફ યુ વોન્ટ ટુ મેક શું કરવાનું ધ્યાન આપજો પહેલામાં તમે સેના ઉપર કોન્સન્ટ્રેટ કર્યું હતું ઓન અપર બાઉન્ડ્રીઝ આમાં ઓનલી લોઅર બાઉન્ડ્રીઝ બોલાથી એક જેટ ઊંધું લખતા જાઓ ઝીરો then next lower boundary that is 10 you have to write all lower boundaries here then 20 then 30 and then the last lower boundary that is 40 cf માં થોડું ધ્યાન આપવું પડશે કઈ રીતે એ પણ થોડું તમે કોમન સેન્સ ઇફ યુટિલાઇઝ કરો તો આ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ક્યાંથી ક્યાં સુધી જો ઝીરો થી આમ તો 50 સુધીનું સમજાય છે ખાલી સમજો પછી પ્રોસેસ શું કરવાની તો પછી એક્ઝામમાં તો ફટાફટ કરવાનું હોય પણ ધ્યાન આપો ઝીરો થી 50 સુધીનું તો મોર ધેન ઝીરો એટલે બધા આવી જાય કે નહીં કારણ કે ઝીરો થી 50 ઝીરો થી ઉપર જાઓ અપ ટુ 50 બધા આવે તો બધાનું ટોટલ તો આપણે હમણાં પહેલામાં કરેલું છે 50 ન કરેલું હોય તો ટોટલ કરી નાખો કારણ કે ઝીરો મોર ધેન ઝીરો એટલે ઝીરો થી 50 સુધીના બધા આવી ગયા હવે બરાબર ધ્યાન આપજો તમને ક્લિક થતું જશે મોર ધેન 10 તો મોર ધેન 10 લ્યો તો એમાં 8 તો ન જ આવે ને કારણ કે તો લેસ ધેનમાં છે ધ્યાનમાં આવે છે તો શું કરવાનું 50 માઇનસ 8 કરી નાખો એટલે 42 બરાબર ધ્યાન આપજો મોર હવે તમે પછી શું લખેલું છે બોલ મોર ધેન એમાં 20 તો મોર ધેન 20 માં તમે જાઓ તો એમાં 15 તો નહીં જ આવે ને ધ્યાનમાં આવે છે ને શું કામ કારણ કે જો મોર ધેન 0 માં તમે ગયા તો 50 પછી મોર ધેન 10 માં 8 તો કાઢી નાખે એટલે 42 તો મોર ધેન 20 માં જાવ એટલે 15 નહીં આવે તો 42 માંથી 15 માઇનસ 12 માંથી 5 એટલે 7 અને 3 માંથી 1 એટલે 227 થઈ હવે મોર ધેન 30 માં જાઓ એટલે એમાંથી તો તમારે 18 કાઢી જ નાખવું પડે એ તો ધ્યાનમાં હોય જ તમારે તો 27 માંથી 18 કાઢો એટલે શું આવી જશે 9 મોર ધેન 30 જાઓ એટલે 6 કાઢી નાખવું પડે મોર ધેન 30 માં તો 9 માઇનસ 6 શું આવી જાય 3 જો પતી ગયું ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન મોર ધેન ટાઈપ મગજમાં ઉતરે છે બહુ ઈઝી છે સમજવા પૂરતું આ રીતે યાદ રખાય બાકી તમારી તો એક્ઝામમાં એક જ કરાય તમારે તો ક્લિક પર મેં તમને અન્ડરસ્ટેન્ડ એ રીતે કરાવ્યું કે મોર ધેન 0 એટલે બધા આવી જાય મોર ધેન 10 એટલે 8 કાઢી નાખો બધામાંથી મોર ધેન 20 એટલે જે વધ્યા હોય એમાંથી 15 કાઢી નાખો મોર ધેન 30 આવે એટલે જે વધ્યા હોય એમાંથી 18 કાઢી નાખો મોર ધેન 40 જે વધે એમાંથી 9 કાઢી નાખો અને મોર ધેન 40 જે વધે એમાંથી 6 કાઢી નાખો ટૂંકમાં પહેલા ટોટલ લખવાનું પછી 1 બાય 1 જો 50 માઇનસ 8 42 માઇનસ 15 27 માઇનસ 18 9 9 માઇનસ 6 3 પતી ગયું આ રીતે મોર ધેન ટાઈપ બને આપણે લેસ ધેન ટાઈપ પણ બનાવ્યું અને મોર ધેન ટાઈપ પણ બનાવ્યું બંને ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન તમને પ્રોપરલી બનાવતા આવડવા જોઈએ બીકોઝ ધે મે આસ્ક ઇન એક્ઝામ પ્રિપેર મોર ધેન ટાઈપ
क्यूम्युलेटिव फ्रीक्वंसी डिस्ट्रीब्यूशन एंड ड्रॉ द ग्राफ, तो आवड़े ने ग्राफ में तो शू है, एक्स एक्सिस ऊपर आ बदा पॉइंट लई लो, वाई ऊपर कंईक स्केल लईने फ्रीक्वंसी लई लो, अंडरस्टेंड, अने पछी इट केन बी इजीली कम्प्लीस्ट। पण ग्राफ वस्तु एवी छे के ग्राफनुं जे टॉपिक जे छे ना, खाली जस्ट ड्रॉइंग ऑफ द ग्राफ, એ આપણે કદાચ રૂબરૂ મળશું ત્યારે કરીશ કરશું, અન્ડરસ્ટેન્ડ, કારણ કે બોર્ડ ઉપર ગ્રાફ બનાવીને તમને એમને એક્સપ્લેન કરું ઇટ્સ નોટ પ્રોપર, પણ એટલું ધ્યાન રાખો કે આજના લેક્ચરમાં જે હું તમને શીખવાડ્યું ને, હાઉ ટુ પ્રિપેર લેસ ધેન ટાઈપ અને મોર ધેન ટાઈપ, ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન, એના ઉપર બરાબર ધ્યાન આપો, કઈ રીતે બનાવવાનું, શું થોડું એકવાર રિમાઇન્ડ ખાલી કરે, પહેલા મોર ધેન કરાવ્યું, શું કીધું મેં મોર ધેનમાં, આવા 5 જેટલા એક્ઝામ્પલ આઈ વિલ સેન્ડ થ્રુ PDF, જેમાં દરેકમાં ઇન ઈચ એન્ડ એવરી એક્ઝામ્પલ યુ હેવ ટુ પ્રિપેર ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ઓફ મોર ધેન ટાઈપ એન્ડ લેસ ધેન ટાઈપ. મોર ધેન ટાઈપમાં શું કરવાનું, કયો તો ઓલ લોઅર બાઉન્ડ્રી, પ્રાર્થના ધ્યાન આપજો, ઓલ લોઅર બાઉન્ડ્રીઝ લખી નાખો, પછી મેં શું કીધું, ફ્રીક્વન્સીનું ટોટલ પહેલા આનું ટોટલ કરી લેવાનું 50, હવે શું કરવાનું 50 - 8 એટલે 42, 42 - 15 એટલે 27, 27 - 18 એટલે 9, 9 - 6 એટલે 3, અન્ડરસ્ટેન્ડ, તમને ખબર કેમ પડે કે આપણો સમ કરેક્ટ છે, તો છેલ્લી ફ્રીક્વન્સી હોય ને એની સાથે તમારી CF મેચ થઈ જ જાય, આઈડિયા આવી ગયો. લેસ ધેનમાં શું કર્યું તો આપણે બોલો તો ઓલ અપર બાઉન્ડ્રીઝ ચેક કરો તમારી બુકમાં, પછી શું કરવાનું, પહેલી તો એમને લખી નાખવાની, પછી એડ 8 + 15 જે આવ્યું 23 + 18 = 41, 41 + 6 = 47, ને 47 + 3 એટલે 50, અન્ડરસ્ટેન્ડ. તમે માઇન્ડસેટમાં બરાબર બંને વસ્તુ બેસાડી દો, કઈ રીતે લેસ ધેન ટાઈપ અને કઈ રીતે મોર ધેન ટાઈપ ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન બનાવવાનું. ફરીથી એકવાર બતુલ જો રિમાઇન્ડ કરાવું છું ખાલી, લેસ ધેન ટાઈપમાં બોલો તમારી સાથે મૈત્રી, શું કરવાનું, બધા અપર બાઉન્ડ્રીઝ લખી નાખો, લેસ ધેનની વાત કરું, તમે જુઓ તમારી બુકમાં પહેલી ફ્રીક્વન્સી, પછી એડ જે આવે એમાં આ એડ, પછી આ એડ આ એડ કરતા જાઓ, મોર ધેનમાં બધી લોઅર બાઉન્ડ્રીઝ લખી નાખો, અને પછી શું કરવાનું, પહેલા ટોટલ અને પછી એનું માઇનસ કરતા જાઓ, એટલે તમને મોર ધેન ટાઈપ મળી જશે. તો ધીસ ટાઈપ ઓફ ક્વેશ્ચન ગ્રાફ મેં કીધું એ પછી આપણે કરશું, પણ આટલું તમારા માઇન્ડસેટમાં પહેલાં ક્લિયર હોવું જોઈએ, હાઉ ટુ પ્રિપેર અ ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ઓફ લેસ ધેન ટાઈપ એન્ડ મોર ધેન ટાઈપ, અન્ડરસ્ટુડ. સો લાસ્ટ ટાઈમ આઈ હેવ સેન્ટ યુ PDF કન્સિસ્ટિંગ ઓફ 5 સમ વેર યુ હેવ ટુ ફાઇન્ડ મીન, મીડિયન એન્ડ મોડ, લગભગ અમુકનું હોમવર્ક નથી આવ્યું, પ્લીઝ ડૂ એન્ડ સેન્ડ ઇટ ક્વિકલી. જે PDF તમને હવે મોકલશું એમાં આવા 5 એક્ઝામ્પલ હશે, શું કરવાનું છે તમારે, દરેકમાં બબે સમ કરવાના, લેસ ધેન ટાઈપ અને મોર ધેન ટાઈપ ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન બનાવવાનું. અન્ડરસ્ટેન્ડ, લેસ ધેન ટાઈપ એન્ડ મોર ધેન ટાઈપ, ઓકે, આટલું ધ્યાનમાં આવી ગયું, આટલી વસ્તુ આપણે કરશું. હવે પછી આમાં સ્ટેટિસ્ટિકમાં જે નેક્સ્ટ લેક્ચર આપણો આવશે, દેટ વિલ બી ઓનલી ધ ડિસ્કશન અબાઉટ, નેક્સ્ટ લેક્ચરમાં ઓનલી ઓબ્જેક્ટિવ્સનું આપણે ડિસ્કશન કરશું. આપણે દરેક લેક્ચરમાં એક એક ટોપિક હું લઉં છું, એની પાછળનું રીઝન એક જ છે. લાસ્ટ ટાઈમ મેં એક જ ટોપિક લીધો હતો જેમાં આઈ એક્સપ્લેન યુ મીન, મીડિયન એન્ડ મોડ, ઇફ યુ કેન રિમેમ્બર. તો ટાર્ગેટ એક જ હતું કે એક લેક્ચરમાં, આપણા માટે ટાઈમિંગ ઇઝ નોટ ટાર્ગેટ, ટાર્ગેટ આપણું એક જ છે કે જે ટોપિક કોઈ એક લેક્ચરમાં હું લઉં ને, એ ટોપિક તમારા માઇન્ડસેટમાં બરાબર પરફેક્ટલી ઉતરી જવો જરૂરી છે, તમારા માઇન્ડસેટમાં, અન્ડરસ્ટેન્ડ. અને આજનો જે ટોપિક છે એ સ્મોલર ટોપિક છે, પણ એના ઉપરથી પણ એ ધ્યાન રાખવાનું કે કઈ રીતે લેસ ધેન ટાઈપ કે મોર ધેન ટાઈપ
क्यूम्युलेटिव फ्रीक्वेंसी डिस्ट्रीब्यूशन तमारे बनावानो छे। ओके सो नेक्स्ट लेक्चर मे बी द लास्ट लेक्चर ऑफ दिस चैप्टर अंडरस्टूड। थोड़ू नेक्स्ट वीक थी आपणे आई टॉक विथ पेरेंट्स ऑल्सो थोड़ू टेस्ट नो एक प्लानर करीए छे, कारण के जेटलू आपणे कवर करेलू छे એને થોડું આપણે, કારણ કે હજુ લાંબો ટાઈમ આપણે આ રીતે રહેવું પડશે, તો કઈ રીતે થોડું ટેસ્ટનું ઇવેલ્યુએશન કરીએ। અને તમને બધાને ખબર જ છે કે મોસ્ટલી હમણાં છેલ્લા 3-4 લેક્ચરથી યુ આર નોટ રિસીવિંગ એની લિંક ફ્રોમ કિરણ સર, અન્ડરસ્ટેન્ડ। તો પહેલી વસ્તુ એ છે કે સર થોડા નવા લેક્ચર્સનું પ્લાનિંગમાં છે, ઇમિડિયેટલી હી વિલ ઓલ્સો સ્ટાર્ટ સેન્ડિંગ લિંક, પણ થોડું ટેસ્ટનું એક પ્લાનર અમે કરીએ છીએ। અન્ડરસ્ટેન્ડ કઈ રીતે ટેસ્ટ પ્લાનર હશે એ હું પેરેન્ટ્સને એક ટાઈમ ટેબલ મોકલીશ। એ જે પણ ટેસ્ટ હશે એ 20 માર્ક્સની હોય કે 25 માર્ક્સની હોય કે 30 માર્ક્સની, વોટ એવર, એ કયા ટોપિકની ટેસ્ટ હશે, અન્ડરસ્ટેન્ડ, એ ટોપિક તમારે પ્રિપેર કરવાના અને એ ટોપિકની પછી ટેસ્ટ। ટાર્ગેટ એવું છે કે જે ટોપિક લાસ્ટ થયા છે, અન્ડરસ્ટેન્ડ, એ ટોપિકની ટેસ્ટ આપણે સાયન્સ મેથ્સમાં પહેલાં લેશું, પણ એટલીસ્ટ નાની નાની ટેસ્ટ પણ તમે લોકો એક એક આપતા રહ્યો તો એને કારણે તમને પણ તમારું ઇવેલ્યુએશન સમજમાં આવશે। માની લો કે સપોઝ ભલે 5-5 માર્કના બે સમ હું પૂછું, એકમાં મીન મીડિયન મોડ ફાઇન કરવાનો હોય, એકમાં લેસ ધેન ટાઈપ મોર ધેન ટાઈપ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ફાઇન કરવાનું, આવી નાની નાની પણ ટેસ્ટ તમે ઓલ્ટરનેટ આપતા રહેશો ને તો એને કારણે તમારા ટોપિક જે છે એ સ્ટ્રોંગ થતા રહેશે, એટલીસ્ટ ઇવેલ્યુએશન થાય। અને યુ જસ્ટ આફ્ટર ગિવિંગ ધ ટેસ્ટ યુ સબમિટ મી, એટલે તરત તમે વેરીફાઈ કરી શકીએ તમારી ટેસ્ટને। તો પેરેન્ટ્સે પણ એલર્ટ રહેવું પડશે, એક પર્ટિક્યુલર ફિક્સ ટાઈમે વી કેન ટેક અ ટેસ્ટ, દેટ આઈ વિલ કોમ્યુનિકેટ વિથ યુ, જ્યારે યુ હેવ ટુ સીટ ઇન ફ્રન્ટ ઓફ ધ પેરેન્ટ્સ એન્ડ ગીવ ટેસ્ટ લાઈક યુ આર ગિવિંગ ટેસ્ટ ઇન અવર ટ્યુશન। ઓકે સો ધીસ ઇઝ યુ હેવ ટુ કીપ ઇન યોર માઇન્ડ। થેન્ક યુ વેરી મચ ફ્રોમ ભરત સર ફોર અટેન્ડિંગ ટુ ડેઝ લેક્ચર।